તો ફ્રેન્ડ્સ આજે આપણે વાડી આવ્યા છીએ અને એકદમ સરસ મજાની હળદરવાળી સિંગ બનાવવાની છે આપણે. તો રમેશના માટે આપણે ચૂલો પેટાવીશું અને આ સિંગ પણ તૈયાર કરી દીધી છે અને આ આપણો ચૂલો જે છે તે તૈયાર છે. આ બાજુ જે છે તે આપણા બળતણ તૈયાર છે અને આપણે આજે હળદરવાળી સિંગ બનાવવાની છે, બરાબર. તો આપણે ચાલુ કરીએ હળદરવાળી સિંગ બનાવવાનું. તો ફ્રેન્ડ્સ આ આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે અને આજે સિંગના ઓળા બાફવાના છે વાડીએ. તો ચાલો બનાવીએ ઓળા, બરાબર. તો હાલો હવે આપણે અગ્નિ પેટાવી દઈએ. આજે વાડીએ પવન બહુ છે એટલે આપણને અગ્નિ પેટાવવામાં થોડી તકલીફ રહેશે, પરંતુ વાંધો નહીં આવે. જો આ સરસ રીતે અગ્નિદેવ તો પ્રગટ થઈ ગયા છે અને આપણું કામ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો તો આપણે આ સિંગ મૂકી દીધી છે. હવે અડધો પોણો કલાક લાગશે સિંગને ચડતા ઓળો થતા. આજે સિંગનો ઓળો ખાવાનો છે. તો ફ્રેન્ડ્સ તમે પણ આવો ઓળો ખાવા. તો આપણે થોડી હવે હળદર પણ નાખી દઈએ, જેથી કરીને સ્વાદ જ આખો અલગ આવે સિંગનો. હળદર જે છે તે એન્ટીઓક્સિડન્ટ છે આપણા શરીર માટે અને બોડીને પણ ખૂબ ફાયદાકારક છે. તો પાછી ફરી અમારી ટીમલી આવી ગઈ છે રમવા અમારા પાસે જાનની સાથે. જ્યારે જાન વાડી આવે અને કાંઈ કામ કરતી હોય એટલે અમારી ટીમલી પાછી અમારી જાન પાસે આવી જાય છે રમવા. જો કેવી સરસ રમે છે. રુદ્રની પણ ફ્રેન્ડ છે ટીમલી. તો ફ્રેન્ડ્સ લાગે છે આપણા સિંગના ઓળા તૈયાર થઈ ગયા. એકદમ જુઓ કલર પણ બદલી ગયો છે અને કેટલા સરસ રીતે કમ્પ્લીટ થઈને તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે આપણે નીચે ઉતારી લઈએ અને જોઈએ કેવા થયા એવું લાગે છે. તો ચાલો નીચે ઉતારી લઈએ. ઓકે, હા હવે આપણે ઉતારી લીધા નીચે. થોડી વાર ઠરવા દઈએ ને પછી ટેસ્ટ લઈએ કેવો લાગે છે. તો ફ્રેન્ડ્સ આપણી સિંગ બફાઈને રેડી થઈ ગઈ છે એકદમ. તો આવો બધા સિંગ ખાવા.